નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે। હું છું મેઘા અગ્રવાલ અને જોઈએ આજના સમાચાર। વડોદરાના શિનોર તાલુકામાં જયા પાર્વતી વ્રત અને ગૌરી વ્રતના 5 દિવસ પૂર્ણ થતા શિવ મંદિરમાં પૂજા કરવામાં આવી। શિનોર તાલુકાના મહાદેવના મંદિર ખાતે કુંવારિકાઓ આજે વ્રતનો અંતિમ દિવસ હોવાથી ગૌરી વ્રતની પૂજા કરવા કુંવારી કન્યાઓ અને પરણેલી બહેનો હાથમાં પૂજાની થાળી લઈ શિવ મંદિરમાં ઉમટી પડી હતી। શિવ મંદિરમાં નિલેશ મહારાજ દ્વારા પૂજા અર્ચના કરાવવામાં આવી હતી તેમજ કુંવારિકાઓને શિવલિંગ પર બેલીપત્ર ચડાવી અને દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી। આજથી આગામી 5 દિવસ સુધી કુંવારિકાઓ દ્વારા દરરોજ વહેલી સવારે ગૌરી વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી। ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલું પ્રાચીન વ્રત છે। માતા પાર્વતીએ સૌ પ્રથમ વ્રત શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું। તેનો ઉલ્લેખ ધાર્મિક ગ્રંથોમાં પણ કરવામાં આવે છે। વર્ષોથી ગૌરી વ્રતની માન્યતાથી પ્રેરાઈને કુંવારિકાઓ ભોલેનાથ જેવા ભોળા પતિ મેળવવા જયા પાર્વતી વ્રત ગૌરી વ્રત કરે છે। જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિ દીર્ઘાયુ માટે અરુણા ઉપવાસ કરી જયા પાર્વતી વ્રત કરે છે। યુવતીઓ અને સૌભાગ્યવતી બહેનો 5 દિવસ સુધી સવારે વહેલા ઉઠી શિવાલયમાં જઈ શિવ પાર્વતીની પૂજા કરે છે। આજે વ્રતનો અંતિમ દિવસ હોવાથી જે બહેનોને 5-7 વર્ષ પૂર્ણ થયેલા હોવાથી ઉજવણું કરવા આવે છે તેના ભાગરૂપે 5 કુંવારિકા કન્યાઓ ભોજન જમાડી ઈચ્છા અનુસાર દક્ષિણા ભેટ આપવામાં આવે છે। રિપોર્ટર જેશલ વસાવા, શિનોર સમાચાર ન્યૂઝ, શિનોર। લગ્ન થયેલી સુવાસિની સ્ત્રીઓ પણ આ 5-5 દિવસના વ્રત કરે છે, અલુણા વ્રત કરે છે। 5-5 દિવસ સુધી અનાજ પણ બહેનો લેતા નથી, મીઠું ખાતા નથી અને આ 5-5 દિવસના અલુણા વ્રત કરી અને ભગવાન શિવની પાસે જન્મ જન્માંતર સુધી અખંડ સૌભાગ્ય ફળની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના કરતા હોય છે, નિત્ય પૂજન કરતા હોય છે। અમારા શિનોર ગામની અંદર પણ શિનોર ગામની આજુબાજુમાં આવેલા દરેક ગામોની અંદર બહેનો દીકરીઓ આ વ્રત કરે છે। શિનોરમાં 4 ભાગમાં આવેલા જલારામ મંદિરમાં 5-5 દિવસથી આ વ્રત થાય છે। વહેલી સવારથી દીકરીઓ સ્કૂલ કોલેજ જવાનું એટલે 6 વાગ્યાથી ભગવાન શિવજીની પૂજા કરવા આવે છે અને સૌભાગ્યફળની પ્રાપ્તિ માટેની ભગવાન શિવને પ્રાર્થના કરે છે। અમે પણ ભગવાન શિવને પ્રાર્થના કરીએ, વિશ્વનું કલ્યાણ કરે, જીવ માત્રનું ભગવાન શિવ સદાય કલ્યાણ કરે। જય મહાદેવ।